टाइगर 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 કાનાભાઈ ભગવાનભાઈ ગામ પણાદર મકાનની બાઉન્ડ્રીની અંદરમાં ઝાડમાં સાપ ફસાઈ ગયું છે પૂરી તરહ વિડીયો બને રહેજો। એક ઝાડ છે ઉત્તરની ઝાડ છે, એક છે સાઈના પાટીડો છે, પાટીડો કહેતા ઝાડ કહેવાય છે। બાઉન્ડ્રી બકાલું અંદર વાયું હતું પસવાડે બકાલાની અંદર ઝાડમાં સાપ ફસાઈ ગયો છે। ખાસ સાપ ફસાણો છે, 2 દિવસથી ફસાઈ ગયો છું। મકાન માલિક આવ્યો તો બાઉન્ડ્રી વાળા આવ્યા હતા 2 દિવસ પછી આવ્યા ત્યારે જોયું કે સાપ આમાં ફસાઈ ગયો। ત્યારે મને ફોન કર્યો છે કે બટુભાઈ જરા આવો તો આમાં સાપ ફસાઈ ગયો છે। માણસ હોય કે જીવ હોય કે જાનવર હોય કે જીવ જંતુ હોય કે ઝેરીલો સાપ હોય પણ ભગવાનની ગતિ છે। કોઈ બીનો જીવ બચાવવા માટે કોઈ માણાની નજર પડી જાય છે ત્યારે મને ફોન કર્યો છે। ઝાડમાં ફસાઈ જાય ત્યારે ગમે ત્યારે કાળી રાતે ગમે ત્યારે મને ફોન કરવાનો। ઘરમાં ફસાઈ જાય સાપ તોય મને કાળી રાતે ફોન કરવાનો છૂટ છે। તમને આ વિડીયોમાં નંબર આપેલા છે મિત્રો। કોઈ બીને આ વિડીયો સારો લાગે તો બ્લેક બટન દબાવવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં, લાઈક કરવાનું ભૂલશો નહીં। મિત્રો એટલી મારી વિનંતી છે કે તમે કોઈને ડંખ મારી દે કે ગમે ત્યારે તો આયુર્વેદી માનો ને ઝાડપતિ માનો ને તાંત્રિકને માનો ને તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું। એટલી મારી વિનંતી છે કે મારી કોપી કરશો નહીં, કોપી કરશો તો જીવનું જોખમ થશે। બીજી મહેરબાની એવી કરું છું મિત્રો કે બ્લેક બટન દબાવવાનું ભૂલશો નહીં તો દર અઠવાડિયે નવા વિડીયોની સાપના વિડીયો તમને જોવા મળશે। સાપ ક્યારે ડંખ મારે છે તમને કે પગમાં દબાઈ જાય છે કે એને શેડતી કરો છો ત્યારે ડંખ મારી દે છે અને મારી કોપી કર્યો જેમ એ રીતે કોપી કરવા જાય તો ડંખ મારી દે છે। એટલી મારી વિનંતી છે કે કદાચ બાથરૂમમાં જાઓ કે રસોડામાં જાઓ કે સવારમાં બૂટ પહેરો તો સવારમાં જોઈ વિચારી ને નજર કરીને કરવાનું બધી કામ કરે। એટલી મારી વિનંતી છે મારા ભાઈ ટાઈગર બટુ। આ સાપ નીકળ્યો છો મારા ગામમાં કાનાભાઈ ભગવાનભાઈ શીખલિયા અમરસિંહભાઈ જોધાભાઈની બાજુમાં મકાનની બાઉન્ડ્રીમાં કાનાભાઈ ભગવાનભાઈ શીખલિયાના બાઉન્ડ્રીમાં સાપ નીકળે છે। અમરસિંહભાઈએ મને કોલ કર્યો છે કે મારી અમરસિંહભાઈ છે મારા પર ઢિયાર છે કે બટુભાઈ ભવાતા કે અહીંયા સાપ ફસાઈ ગયો છે, તાત્કાલિક એમરજન્સીમાં આવો। ત્યારે મારે કામ પડતું મૂકીને એમરજન્સીમાં આવવું પડ્યું છે। છોકરા બધા છે તારે જો
ઝાડમાં છે તું કે કઈ રીતે સાપ ફસાઈ ગયો તો મિત્રો તમે જોઈ શકો છો ને, કઈ રીતે ઘૂસવાઈ ગયો છે, કઈ રીતે વીંટવાઈ ગયો છે, કઈ રીતે કાઢવો છે. બહુ મહા મુસીબત છે. આ સાપ કાઢવામાં મારે 4 કલાક થઈ હતી મિત્રો. સાપ 2 દિવસ ભીખ્યો ને તે હેરો 3 દિવસ 2 દી હોય કે 3 દી હોય ખબર નથી. પણ અમરસિંહભાઈ જોધાભાઈ વંશવે મારા પઢિયારવે જોયું ત્યારે મને કોલ કર્યો હતો. ત્યારે બિચારો ભીખો હોય કે તરસો હોય તો ભગવાન જ જાણે. ભગવાન વેસે એને બસાવે છે સાપને. ભગવાન વે નજર કરાવી દીધી અમારા અમરસિંહભાઈ પઢિયારભાઈને. આ વિડીયો રિવ્યુઝમાં એ માટે હાકીએ છે. વિડીયો બહુ મોટો છે એના માટે રિવ્યુઝમાં તાત્કાલિક પૂરો પણ થાય, તમને જોવા પણ મળશે ને પૂરો જોશો એટલી મારી વિનંતી છે. મારા ભેગો સાપને ઝાડને કટિંગ કરવા વાળોને પણ ધન્યવાદ દેવો પડે છે, ભગવાનનો આભાર દેવો પડે છે. પણ કઈ સાપને ધીમે ધીમે કાપવો પડે એવો છે, કારણ કે એને ન લાગી જાય એ રીતને ધીમે ઓલું કરવું પડે. એ રીતને ધીમે ધીમે અમારે કરવો પડે એવો હતો, કારણ કે લાગી જાય એમ હતું. મિત્રો મને ભલે લાગી જાય મારા ભાઈ, પણ એ સાપને ન લાગવું જોઈએ. જાણ રાખજે મારા ભાઈ. ઘરે શૂટિંગ મૂકવું પડે કાઢું ને પછી તારે કઈ તો જીપ કાઢી પડે મારી પાસે હું એ પૂકી જો પગમાં ઠાઠ ફેરે આગા પાછું કર બે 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 નાખું આગા પાછું કર એટલે પૂછલું તું પકડે ખોલ મૂકી દે કારને બધું મૂકી દે. મિત્રો આ સાપને હવે મૂકવા જઈએ છે જંગલ વિસ્તારમાં કે બિચારાને ફરી શીખે ને ખોરાક મળી શીખે. આ લોકોને કે જાય ભાઈ આને ગાવે લઈ જાય ચાલુ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ફેરવી બધીમાં ફેરવી દે.
અમરસિંહભાઈ જો ભાગે છે શૂટિંગમાં શરમાય છે. મિત્રો આ જંગલ વિસ્તારમાં સાપને છોડીએ છીએ, આઝાદ કરીએ છીએ, રિલે કરીએ છીએ. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. જોજો મિત્રો, બ્લેક બટન દબાવવાનું ભૂલશો નહીં. એટલો તમારો આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. નવા વિડીયો મળશું પાછા. મારી કુરવાળે અમને પાછો નહીં બોલે, પાછો નહીં બોલે. મૂત્રે હેલા મૂત્રે એ તમે કાઢી રહ્યા જો હવે મૂતરે નહીં ને. હે આગલું ખાધું હોય ને પેલા માર દો ને ઓકે કાપની હવે